નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ નકોમરીશની અંદર. આજના વિડીયોની અંદર વાત કરીએ રૂપાણી સરકારને 5 વર્ષ પૂર્ણ થતાં તારીખ 1 ઓગસ્ટથી લઈ અને 9 ઓગસ્ટ સુધી કેટલીક નવી યોજનાઓ છે લાગુ કરશે. એની અંદર ખેડૂતો માટે 7 પગલાં યોજના, મફત અનાજ વિતરણ, મફત 1 લાખની લોન, યુવાનોને રોજગારી, બાળકો, ગરીબો અને મધ્યમ વર્ગ માટે કઈ કઈ યોજનાઓ લાગુ થશે જાણીએ તેની સંપૂર્ણ વિગતવાર માહિતી. એની પહેલાં અમારી ચેનલ ઉપર નવા આવેલા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી અને ઘંટડીનું નિશાન છે પ્રેસ કરવાનો ભૂલતા નહીં. આ વિડીયોની અંદર વાત કરીએ રૂપાણી સરકારને 5 વર્ષ પૂર્ણ થતાં ખાસ નવી જાહેરાતો અને કાર્યક્રમોનું આયોજન કરવામાં આવેલું છે. એમાં 1 ઓગસ્ટથી લઈ અને 9 ઓગસ્ટ દરમિયાન છે આયોજન કરવામાં આવેલું છે. એમાં 1 ઓગસ્ટ 2021ના દિવસે એટલે કે જ્ઞાન શક્તિ દિવસ અનન્ય શિક્ષણના વિકાસ કાર્યોની ગુણવત્તાસભર અને અઘતન સુવિધાયુક્ત શિક્ષણનો લાભ મળે એના માટે છે સરકારે 323 કરોડ રૂપિયાની ફાળવણી કરી છે. એટલે કે 1 ઓગસ્ટ એટલે જ્ઞાન શક્તિ દિવસ તરીકે ઉજવવામાં આવશે. ત્યારબાદ મિત્રો 2 ઓગસ્ટની અંદર વાત કરીએ તો સંવેદના દિવસ તરીકે ઉજવવામાં આવશે. નાના અને ગરીબ વંચિત લોકોને છે 500 સ્થળે સેવા સેતુ કાર્યક્રમો આપવામાં આવશે. તેના દ્વારા છે લાખો લોકોને સરકારી યોજનાનો લાભ મળશે. 4941 અનાથ અને નિરાધાર બાળકોને રૂપિયા 1.18 કરોડની સહાય આપવામાં આવશે. 3 ઓગસ્ટની અંદર વાત કરીએ તો માનનીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી અન્ન ઉત્સવ તરીકે ઉજવવામાં આવશે. અનન્વે 4.25 લાખ ગરીબોને અંત્યોદય પરિવારને વ્યક્તિ દીઠ 5 કિલો અનાજની કીટ વિનામૂલ્યે વિતરણ કરવામાં આવશે. એટલે કે જે કહેવાય ને કે 4.25 લાખ ગરીબોને અંત્યોદય પરિવાર હેઠળ એટલે કે જે આવતા હોય એ વ્યક્તિને દર વ્યક્તિને 5 કિલો અનાજની કીટ વિનામૂલ્યે આપવામાં આવશે. 4 ઓગસ્ટની અંદર વાત કરીએ તો રાજ્યના 10,000 સખી મંડળોને 1 લાખ બહેનોને રૂપિયા 100 કરોડ સહાય રાજ્ય સરકાર વગર વ્યાજે આપશે. એટલે કે 10,000 સખી મંડળોને 1 લાખ બહેનોને એ સહાય આપવામાં આવશે. 5 ઓગસ્ટની અંદર વાત કરીએ તો કિસાન સન્માન દિવસ તરીકે ઉજવવામાં આવશે. એમાં 7 પગલાં ખેડૂત કલ્યાણકારી યોજના અંતર્ગત ઉજવવામાં આવશે. 3025 ખેડૂતોને રૂપિયા કહેવાય ને કે 5.18 કરોડનું સહાય વિતરણ કરવામાં આવશે. સાથે સાથે 1400 ગામોને 1,10,000 ખેડૂતોને દિવસે વીજળી એટલે કે કિસાન સૂર્યોદય યોજનાનો શરૂ કરવામાં આવશે. મિત્રો 6 ઓગસ્ટની અંદર વાત કરીએ તો રોજગારી દિવસ તરીકે ઉજવવામાં આવશે. 50,000થી વધુ યુવાનોને છે વિવિધ વિભાગોની અંદર રોજગારી અને નિમણૂક પત્ર અપાશે. મિત્રો 50,000થી વધારે યુવાનોને છે એ 6 ઓગસ્ટના રોજ છે નિમણૂક પત્ર આપવાનું નક્કી કર્યું છે સરકારે. હવે જોઈએ આપણે 7 ઓગસ્ટના રોજ છે માનનીય કેન્દ્રીય ગૃહમંત્રી જે અમિતભાઈ શાહ છે એ વતન પ્રેમ યોજનાનો પ્રારંભ કરશે. 3906 કરોડના મોટા પ્રોજેક્ટનું લોકાર્પણ ખાતમુહૂર્ત કરશે. સાથે સાથે 7 ઓગસ્ટ છે વિકાસ દિવસ પણ ઉજવવામાં આવશે. આ અનન્વય છે હિંમતનગરમાં મુખ્યમંત્રી નાયબ મુખ્યમંત્રીના હસ્તે 100% રસીકરણ થયેલા ગામોને 1000 સરપંચનું સન્માન કરવામાં આવશે અને 100થી વધુ PSA પ્લાન્ટનું પણ લોકાર્પણ કરવામાં આવશે અને કોનો વરિયાસ હશે એનું પણ સન્માન કરશે. સાથે સાથે 8 ઓગસ્ટની અંદર વાત કરીએ તો 5000 કરોડથી વધુ જે વિવિધ વિકાસોના કામો અને શહેરી વિસ્તારોમાં લોકાર્પણનો શુભ આરંભ અને શહેરી જનસુખકારી દિવસ તરીકે ઉજવવામાં આવશે. અને 9 ઓગસ્ટ મિત્રો છેલ્લો જે વિશ્વ આદિવાસી દિવસ તરીકે ઉજવવામાં આવશે. આ નિમિત્તે 53 આદિજાતિ તાલુકાની અંદર છે મિત્રો 817 કરોડના વિવિધ 186 વિકાસના કામો હાથ ધરાશે. તો મિત્રો આવી રીતે 9 ઓગસ્ટ સુધી છે સરકારે આવી રીતે કાર્યક્રમ જાહેર કરેલા છે. આ વિડીયો તમને સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને બીજા મિત્રો સુધી પણ સાથે સાથે શેર કરવાનું ભૂલતા નહીં અને ચેનલની અંદર નવા આવેલા તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. મિત્રો વધુ માહિતી માટે અમારી આ ચેનલને આજે જ સબસ્ક્રાઇબ કરી લો. ખેડૂતો અને ગુજરાત સરકારની તમામ યોજના આજે જ મેળવવા માટે આ રેડ બટન દેખાય છે સબસ્ક્રાઇબ કરો, તેને સબસ્ક્રાઇબ કરો અને જે બેલ આઇકોન પ્રેસ થઈ રહ્યું છે તેને પ્રેસ કરવાનું ભૂલતા નહીં.